नमस्ते धोरण आठ विषय विज्ञान हवे प्रकरण चार की अंदर पेज नंबर 54 અને 55 ના પ્રશ્નો પર આપણે આવી ગયા છે 53 ના પ્રત્યેક પેજ નંબર 7 માં આપણે પૂરા કરી ગયા છે પ્રકરણનું નામ ધાતુ અને અધાતુ હવે એમાં પ્રશ્ન ઇતિ 4 5 થી 8 અને 7 અને 9 અને હવે આવે આપણે 10 અને 11 અહીંયા બોર્ડ ઉપર જરાક લખવામાં તકલીફ રહે છે એટલે પ્રશ્ન આપકો લખાણો નથી અને પ્રશ્ન છે મોટો એટલે લખાશે ને તમારા પાઠ્યપુસ્તકમાં પ્રશ્ન આપેલો જ છે અને બીજું આની પીડીએફ તમને વોટ્સએપમાં એટલે કે પ્રશ્ન લેખિત સ્વરૂપમાં પણ તમને હું મોકલી આપીશ પહેલાં આપણે પ્રશ્ન નંબર 10 સાંભળી લઈએ શું છે તો કે સલોનીએ કોલસાના ટુકડાને ગરમ કર્યો તથા ઉત્પન્ન થયેલા વાયુને કસનળીમાં લીધો હવે એમાં અ ને બ અમાં શું છે તો કે તે કઈ રીતે વાયુની પ્રકૃતિ જાણશે અને બનો સવાલ છે આ દરમિયાન થતી બધી જ પ્રક્રિયાઓના સમીકરણો શબ્દોમાં લખો તો હવે અ લઈ લઈએ આપણે પહેલા અ શું હતું સર તો કે એ કઈ રીતે વાયુની પ્રકૃતિ જાણશે તો અ નો જવાબ છે વાયુની પ્રકૃતિ જાણવા વાયુની પ્રકૃતિ જાણવા તેમાં ભીના લાલ અને ભૂરા લિટમસ પત્રો ઉતારશે વાયુની પ્રકૃતિ જાણવા તેમાં ભીના લાલ અને ભૂરા લિટમસ પત્રો ઉતારશે આ વાયુ ભૂરા લિટમસને લાલ બનાવશે આ વાયુ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે આ વાયુ એસિડિક પ્રકૃતિ ધરાવે છે હવે બ તો એમાં શું પ્રશ્ન આ દરમિયાન થતી બધી જ પ્રક્રિયાઓનું સમીકરણો શબ્દોમાં લખો કોલ હવે એનો જવાબ છે બમાં કોલસો વત્તા ગરમી કૌંસમાં ઓક્સિજન વાયુ કોલસો વત્તા ગરમી કૌંસમાં ઓક્સિજન વાયુ તેની નિશાની કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી વળી તેની નિશાની કાર્બોનિક એસિડ કોલસો પ્લસ ગરમી ઓક્સિજન વાયુ તેની નિશાની કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી અને વળી પાછી તેની નિશાની કાર્બોનિક એસિડ અને કૌંસમાં લખવાનું છે એસિડને કારણે ભૂરો લિટમસ પત્ર લાલ બનશે એસિડને કારણે ભૂરો લિટમસ પત્ર લાલ અહીંયા પ્રશ્ન 10 પૂરો થયો હવે પ્રશ્ન 11 એ પણ બહુ મોટો છે હાજી જાણ છો પ્રશ્ન 11 એક દિવસ રીટા તેની માતા સાથે સોનીની ત્યાં ગઈ તેની માતાએ સોનીને સોનાના જૂના આભૂષણો પોલિશ કરવા માટે આપ્યા બીજા દિવસે જ્યારે તેઓ આભૂષણ પાછા લાવ્યા ત્યારે તેમનું વજન થોડું ઓછું લાગ્યું શું તમે વજનમાં થયેલા આ ઘટાડાને કારણ આપી શકશો તો આપણે એનું કારણ દ્વારા સમજાવી દઈએ જવાબમાં લખીએ સોનું રાસાયણિક દ્રષ્ટિએ લગભગ નિષ્ક્રિય છે સોનાના આભૂષણો બનાવવા માટે ફરીથી સોનું રાસાયણિક દ્રષ્ટિએ લગભગ નિષ્ક્રિય છે સોનાના આભૂષણો બનાવવા માટે સોનામાં થોડા પ્રમાણમાં તાંબુ ઉમેરવામાં આવે છે તાંબુ ઉમેરવામાં આવે છે કારણ કે સોનું ઘણી નરમ ધાતુ છે સોનું ઘણી નરમ ધાતુ છે આ એક સમજવાની વાત છે પણ કૌંસમાં લખી શકાય 22 કેરેટ સોનાના 22 કેરેટ સોનાના આભૂષણોમાં 22 ભાગ સોનું અને 2 ભાગ તાંબુ હોય છે સોનામાં રહેલ તાંબાને કારણે સોનામાં
કહીએ તાંબાની કાલની સમય જતા તાંબાની વાતાવરણમાં વાયુઓ સાથેની પ્રક્રિયાને વાતાવરણમાંના વાયુઓ સાથેની પ્રક્રિયાને કારણે સોનું ઝાંખું પડે છે. સોનું ઝાંખું પડે છે જ્યારે સોનાના આભૂષણોને પોલિશ કરવામાં આવે છે ત્યાં આ ઝાંખું નહિવત પડ દૂર થાય છે. નહિવત પડ દૂર થાય છે જેના કારણે સોનાના આભૂષણોમાં વજનમાં નહિવત ઘટાડો થાય છે. હવે આ રીતે એકવાર હું તમને પાછો પ્રશ્ન 11નો આન્સર રિપીટ કરી દઉં. સોનું રાસાયણિક દ્રષ્ટિએ લગભગ નિષ્ક્રિય છે. સોનાના આભૂષણો બનાવવા માટે સોનામાં થોડા પ્રમાણમાં તાંબું ઉમેરવામાં આવે છે, કારણ કે સોનું ઘણી નરમ ધાતુ છે. કૌંસમાં છે, 22 કેરેટ સોનાના આભૂષણોમાં 22 ભાગ સોનું અને 2 ભાગ તાંબું હોય છે. સોન અને કૌંસ અહીંયા પૂરો થાય છે. સોનામાં રહેલા તાંબાને કારણે સમય જતા તાંબાની વાતાવરણમાંના વાયુઓ સાથેની પ્રક્રિયાને કારણે સોનું ઝાંખું પડે છે. જ્યારે સોનાના આભૂષણોને પોલિશ કરવામાં આવે છે ત્યારે આ ઝાંખું નહિવત પર દૂર થાય છે, જેના કારણે સોનાના આભૂષણોના વજનમાં નહિવત ઘટાડો થાય છે. પ્રકરણ 4ના પ્રશ્ન 10 અને પ્રશ્ન 11 અહીંયા પૂરા થાય છે. તમારી બાકી નોટમાં આ બધા પ્રશ્નો પ્રકરણ 4ના બધા પ્રશ્નો લખી લેજો સ્વાધ્યાયના.